વિદ્યાર્થી મિત્રો, પેપર 501 ગ્રુપ થિયરી એમાં આગળના 2 લેક્ચરમાં આપણે બાઇનરી ઓપરેશન્સ અને ડેફિનેશન્સ, કેટલાક એક્ઝામ્પલ્સ ગ્રુપ અને એના કેટલાક એક્ઝામ્પલ્સ એ જોઈ ગયા. તો એ દરેક વસ્તુ તમારે સમજીને યાદ રાખવી જરૂરી છે. આગળ આપણે જોઈશું એલિમેન્ટરી પ્રોપર્ટીઝ ઓફ એ ગ્રુપ. તો ગ્રુપની કેટલીક પ્રોપર્ટીઝ આપણે જોઈશું. ફર્સ્ટ પ્રોપર્ટી, આઇડેન્ટિટી એલિમેન્ટ ઇઝ યુનિક. સેકન્ડ પ્રોપર્ટી, ઇન્વર્સ એલિમેન્ટ ઓફ એન એલિમેન્ટ ઇઝ યુનિક. તો ગ્રુપમાં એના કોઈ પણ એલિમેન્ટનો ઇન્વર્સ એલિમેન્ટ એ હંમેશા યુનિક જ હોય. યુનિક એટલે એક અને માત્ર એક જ હોય. અને if we denote an element A by A inverse, કોઈ પણ ગ્રુપ Gમાં એના કોઈ પણ એલિમેન્ટનો આપણે ઇન્વર્સ એલિમેન્ટ Aના ઇન્વર્સ એલિમેન્ટને A ઇન્વર્સથી દર્શાવીએ તો A ઇન્વર્સનો ઇન્વર્સ ઇક્વલ ટુ A થશે. For any AB belongs to G, A star B inverse equal to B inverse star A inverse થાય. તો AB belongs to G માટે A star B એ પણ Gનો જ એલિમેન્ટ હશે. તો એ Gના એલિમેન્ટ A star Bનો ઇન્વર્સ એલિમેન્ટ આ મુજબ મળે, B ઇન્વર્સ સ્ટાર A ઇન્વર્સ. અને ફિફ્થ પ્રોપર્ટી, બોથ કેન્સલેશન લો લેફ્ટ એન્ડ રાઇટ સેટિસ્ફાઈઝ ઇન G ફોર બાઇનરી ઓપરેશન સ્ટાર. એટલે કે A સ્ટાર B ઇક્વલ ટુ A સ્ટાર C ઇમ્પ્લાઇઝ B ઇક્વલ ટુ C. લેફ્ટ કેન્સલેશન લો એ સેટિસ્ફાય થાય અને B સ્ટાર A ઇક્વલ ટુ C સ્ટાર A ઇમ્પ્લાઇઝ B ઇક્વલ ટુ C થાય. એટલે કે રાઇટ કેન્સલેશન લો એ પણ સેટિસ્ફાય થાય ફોર એની AB બિલોંગ્સ ટુ G માટે. તો એની સાબિતી આપણે જોઈશું. લેટ G સ્ટાર B એની ગ્રુપ. તો ફર્સ્ટ પ્રોપર્ટી આપણે પ્રૂવ કરશું. ફર્સ્ટ પ્રોપર્ટી કઈ છે કે ગ્રુપ Gમાં એનો આઇડેન્ટિટી એલિમેન્ટ યુનિક હોય. યુનિક એટલે એક અને માત્ર એક જ હોય. તો એનાથી ઉલટું ધાર લેશું આપણે. ઇફ પોસિબલ, સપોઝ E and E dash are two identity elements in G for binary operation star. તો હવે E ને આપણે આઇડેન્ટિટી એલિમેન્ટ તરીકે લઈ અને E ડેશ એ Gનો કોઈ પણ એલિમેન્ટ છે એ મુજબ લઈ. તો આઇડેન્ટિટી એલિમેન્ટ એની ડેફિનેશન મુજબ શું કહી શકશું? તો E ડેશ સ્ટાર E ઇક્વલ ટુ E સ્ટાર E ડેશ ઇક્વલ ટુ E ડેશ. તો હવે E ડેશ એને આપણે આઇડેન્ટિટી એલિમેન્ટ તરીકે લઈ અને E બિલોંગ્સ ટુ G છે એમ લઈશું. તો શું કહી શકશું? E સ્ટાર E ડેશ ઇક્વલ ટુ E ડેશ સ્ટાર E ઇક્વલ ટુ E. કારણ E ડેશ એ આઇડેન્ટિટી એલિમેન્ટ છે. તો અને E સાથેને બાઇનરી ઓપરેશનથી એલિમેન્ટ E જ મળશે. તો આ રિઝલ્ટ એને આપણે રિઝલ્ટ 1થી દર્શાવી દઈએ અને આપણે રિઝલ્ટ 2થી દર્શાવી દઈશું. તો ફ્રોમ 1 and 2 આપણે ઇઝીલી જોઈ શકીએ છીએ કે અહીંયા જો 1માં E સ્ટાર E ડેશ ઇક્વલ ટુ E ડેશ છે
અને અહીંયા 2માં E સ્ટાર E ડેશ ઇક્વલ ટુ E છે અને therefore E ડેશ ઇક્વલ ટુ E. તો બે જુદા જુદા આઈડેન્ટિટી એલિમેન્ટ લીધા પણ એ બંને કેવા મળે છે? ઇક્વલ છે. એનો અર્થ શું થયો કે આઈડેન્ટિટી એલિમેન્ટ ઇન એ ગ્રુપ G ઇઝ યુનિક. તો એ જ રીતે આગળ આપણે પ્રૂવ કરશું કે આ ગ્રુપ જીમાં એના કોઈ પણ એલિમેન્ટ એનો ઇન્વર્સ એલિમેન્ટ એ પણ યુનિક જ હોય. તો એ પ્રૂવ કરવા પણ આનાથી ઉલટું ધારી લેશું. ધારો કે બી અને સી આર ઇન્વર્સ એલિમેન્ટ ઓફ એલિમેન્ટ એ બિલોંગ્સ ટુ જે. તો બી અને સી એ ઇન્વર્સ એલિમેન્ટ છે એવું લઈએ આપણે. તો યુનિક ઇન્વર્સ એલિમેન્ટ હોય એ પ્રૂવ કરવા શું પ્રૂવ કરવું જોશે કે બી ઇક્વલ ટુ સી થવું જોઈએ. હવે અહીંયા બી ઇઝ એન ઇન્વર્સ એલિમેન્ટ ઓફ એ છે તો therefore શું કહી શકશો એ સ્ટાર બી ઇક્વલ ટુ બી સ્ટાર એ ઇક્વલ ટુ એ. તો એને આપણે રિઝલ્ટ 1 થી દર્શાવી દઈશું. તો હવે સી એ પણ ઇન્વર્સ એલિમેન્ટ ઓફ એ છે. સી એનો ઇન્વર્સ એલિમેન્ટ તો શું કહી શકશો એ સ્ટાર સી ઇક્વલ ટુ સી સ્ટાર એ ઇક્વલ ટુ ઈ. તો અહીંયા ઈ એ આઈડેન્ટિટી એલિમેન્ટ છે. તો હવે આપણે આ તો કહી શકશું કે બી ઇક્વલ ટુ બી સ્ટાર ઈ કારણ એ આઈડેન્ટિટી એલિમેન્ટ છે. તો બી સ્ટાર ઈ ઇક્વલ ટુ બી થાય. તો બી ઇક્વલ ટુ બી સ્ટાર. હવે આ જે ઈ છે એની જગ્યાએ આપણે આ 2 ઉપરથી ઈ ઇક્વલ ટુ એ સ્ટાર સી મૂકી શકીએ. એ ઇક્વલ ટુ એ સ્ટાર સી મૂકી દઈએ. તો ફરી સ્ટાર એ એસોસિએટિવ પ્રોપર્ટી છે. તો બી સ્ટાર એ સ્ટાર સી અને આપણે આ મુજબ લખીએ છીએ બી સ્ટાર એ સ્ટાર સી. તો 1નો યુઝ કરી તો બી સ્ટાર એ ઇક્વલ ટુ ઈ છે 1માં. તો બી સ્ટાર એ ઇક્વલ ટુ ઈ મૂકી દઈશું સ્ટાર સી એ આઈડેન્ટિટી એલિમેન્ટ. તો ઈ સ્ટાર સી બરાબર સી થશે. તો therefore આપણને મળશે બી ઇક્વલ ટુ સી. તો આમ બી અને સી બે ઇન્વર્સ એલિમેન્ટ લીધા આપણે એલિમેન્ટ એના. તો એ બંને ઇક્વલ પ્રૂવ થાય છે અને therefore we can say that the inverse element of any element A belongs to J is unique. તો થર્ડ now પ્રૂવ કરશું કે એ ઇન્વર્સનો ઇન્વર્સ ઇક્વલ ટુ એ. એના ઇન્વર્સ એલિમેન્ટને આપણે એ ઇન્વર્સથી દર્શાવશું. તો આપણે પ્રૂવ કરશું કે એ ઇન્વર્સનો ઇન્વર્સ ઇક્વલ ટુ એ. તો એનો ઇન્વર્સ એલિમેન્ટ એ ઇન્વર્સ છે therefore શું કહી શકશું એ ઇન્વર્સ સ્ટાર એ ઇક્વલ ટુ એ સ્ટાર એ ઇન્વર્સ ઇક્વલ ટુ એ where A is the identity element in group G for binary operation star. So by definition of inverse element we can also say that A is the inverse element of A inverse. તો એ ઇન્વર્સનો ઇન્વર્સ એલિમેન્ટ એ પોતે છે એ આપણે કહીએ કે તો એને સિમ્બોલિકલી વી કેન ડિનોટ ઇટ એ ઇન્વર્સનો ઇન્વર્સ ઇક્વલ ટુ એ. તો એના ઇન્વર્સ એલિમેન્ટનો ઇન્વર્સ એલિમેન્ટ એ પોતે જ થાય. તો એ આપણે પ્રૂવ કર્યું. ચોથી પ્રોપર્ટી આપણે ગ્રુપની પ્રૂવ કરશું
let any A B belongs to G. તો આપણે જોઈ ગયા ગ્રુપની ડેફિનેશન મુજબ કે એના દરેક એલિમેન્ટનો ઇન્વર્સ એલિમેન્ટ ગ્રુપ જીમાં મળે છે. તો એ ઇન્વર્સ એ એલિમેન્ટ એનો ઇન્વર્સ એલિમેન્ટ લે, બી ઇન્વર્સ એ એલિમેન્ટ બીનો ઇન્વર્સ એલિમેન્ટ લઈ લેશે. Inverse element of B exists in G. So A inverse B inverse belongs to G મળે છે. તો આપણે કહી શકીએ કે A inverse star A equal to A star A inverse equal to A. A inverse એ એનો ઇન્વર્સ એલિમેન્ટ છે. એ જ રીતે B inverse એ એલિમેન્ટ બીનો ઇન્વર્સ એલિમેન્ટ છે. therefore B inverse star B equal to B star B inverse equal to E. તો હવે A inverse અને B inverse belongs to G મળે છે. જોઈએ આપણે. અને G એ ગ્રુપ છે તો B inverse star A inverse એ પણ belongs to G થાય. તો આપણે પ્રૂવ કરવું છે કે આ B inverse star A inverse એ A star B નો ઇન્વર્સ એલિમેન્ટ છે. તો આપણે કહી શકશું કે A star B inverse equal to B inverse star A inverse. તો B inverse star A inverse A star B નો ઇન્વર્સ એલિમેન્ટ થવા માટે આપણે પ્રૂવ કરવું જોઈશે કે A star B inverse star A inverse equal to E equal to B inverse star A inverse star A star B. તો એ પ્રૂવ કરશું. તો A star B inverse star A inverse એને આપણે આ મુજબ લખીએ છીએ. કારણ સ્ટાર એ એસોસિએટિવ બાઇનરી ઓપરેશન છે. તો A star બ્રેકેટમાં B star B inverse star A inverse. Because star is associative. ફરી સ્ટાર ઇઝ એસોસિએટિવ એનો યુઝ કરે તો એને આપણે આ મુજબ લખી શકશું. A star B inverse star A inverse. તો B star B inverse બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જશે. આપણે જોઈએ આગળ B inverse એ Bનો ઇન્વર્સ એલિમેન્ટ છે. તો therefore A star A inverse E star A inverse બરાબર A inverse કહીએ કે કારણ A is the આઈડેન્ટિટી એલિમેન્ટ છે અને A star A inverse બરાબર E થાય કારણ A inverse એ એનો ઇન્વર્સ એલિમેન્ટ છે. તો A star A inverse equal to E જગ્યા મળે. અને similarly we can prove that B inverse star A inverse star A star B equal to E. And therefore we have A star B inverse star A inverse equal to B inverse star A inverse star A star B equal to E. So therefore by definition of inverse element we can say that B inverse star A inverse is the inverse element of A star B. અને એને આપણે આ મુજબ દર્શાવીએ કે A star B નો ઇન્વર્સ equal to B inverse star A inverse. તો ફોર્થ પ્રોપર્ટી આપણે પ્રૂવ કરી. છેલ્લી ફિફ્થ પ્રોપર્ટી આપણે
ગ્રુપ જેની પ્રૂવ કરે તો એ માટે લેટ એન ABC બિલોંગ્સ ટુ જે. પાંચમી પ્રોપર્ટી કઈ પ્રૂવ કરશો કે લેફ્ટ એન્ડ રાઇટ both cancellation law satisfies in group J. તો A belongs to J છે અને J છે ગ્રુપ તો એનો ઇન્વર્સ એલિમેન્ટ A ઇન્વર્સ belongs to J મળે કે જેથી A ઇન્વર્સ સ્ટાર A ઇક્વલ ટુ A સ્ટાર A ઇન્વર્સ ઇક્વલ ટુ E થાય. તો લેફ્ટ કેન્સલેશન લો પ્રૂવ કરવા માટે આપણે પ્રૂવ કરશું કે A સ્ટાર B ઇક્વલ ટુ A સ્ટાર C પ્લસ B ઇક્વલ ટુ C થવું જોઈએ. તો બંને બાજુ રાઇટ હેન્ડ સાઈડ A ઇન્વર્સ ઓપરેટ કરશું તો A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર B ઇક્વલ ટુ A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર C. સ્ટાર એ એસોસિએટિવ છે તો A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર B અને આપણે આ મુજબ લખી શકશું A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર B. એ જ રીતે A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર B A સ્ટાર C ઇક્વલ ટુ આપણે લખી શકશું A ઇન્વર્સ સ્ટાર A સ્ટાર C. તો A ઇન્વર્સ સ્ટાર A આગળ જઈ ગયા A ઇન્વર્સ સ્ટાર A ઇક્વલ ટુ E થાય છે તો E સ્ટાર B થશે. ફરી A ઇન્વર્સ સ્ટાર A ઇક્વલ ટુ E તો E સ્ટાર C. E આઈડેન્ટિટી એલિમેન્ટ છે તો ઇક્વલ ટુ B સ્ટાર C થશે. તો સ્ટાર સેટિસ્ફાઈસ લેફ્ટ કેન્સલેશન લો ઇન ગ્રુપ C એ આપણે પ્રૂવ કર્યો અને સિમિલરલી વી કેન પ્રૂવ right cancellation law B star A equal to C star A equal to B plus B equal to C. So similarly we can easily prove it and therefore star satisfies right cancellation law in group J and therefore we can say that star satisfies both cancellation law left and right in a group J. આગળ થિયરમ જોઈશું. In a group G, the linear equation A star x equal to B and y star A equal to B for AB belongs to G have unique solutions in group J. તો ગ્રુપ G માં કોઈ પણ AB belongs to G માટે આ ઇક્વેશન્સ A star x equal to B અને y star A equal to B એને યુનિક સોલ્યુશન હોય એ આપણે પ્રૂવ કરશું. તો એ પ્રૂવ કરવા માટે that any AB belongs to J and J is a group. તો એનો ઇન્વર્સ એલિમેન્ટ એ ગ્રુપ Gમાં મળે છે and therefore A inverse star B એ પણ belongs to J થાય. A inverse J નો એલિમેન્ટ B પણ J નો એલિમેન્ટ and J is closed under binary operation star. Therefore A inverse star B belongs to J. So we show that x1 equal to A inverse star B is a solution of equation A star x equal to B. તો આ x1 equal to A inverse star B
એ આ ઇક્વેશન એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ બીનું સોલ્યુશન છે એ પ્રૂવ કરવા એમાં લેફ્ટ હેન્ડ સાઈડ એક્સની જગ્યાએ આપણે x1 મૂકી દેશું તો ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઈડ થવું જોઈએ તો આપણે કહી શકીએ કે x1 સેટિસ્ફાઈઝ ધીસ ઇક્વેશન એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ બી તો એ પ્રૂવ કરી એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ એ સ્ટાર x1 તો એ સ્ટાર x1 બરાબર એ ઇન્વર્સ સ્ટાર બી લીધો છે સ્ટાર એસોસિએટિવ છે તો એને આપણે આ મુજબ લખી શકીશું એ સ્ટાર એ ઇન્વર્સ સ્ટાર બી એ સ્ટાર એ ઇન્વર્સ એનો ઇન્વર્સ એલિમેન્ટ તો એ સ્ટાર એ ઇન્વર્સ બરાબર એ થાય એ સ્ટાર બી એ આઈડેન્ટિટી એલિમેન્ટ તો એ સ્ટાર બી બરાબર બી થશે તો ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઈડ ઓફ ઇક્વેશન એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ બી થઈ ગયો તો આ જે ઇક્વેશન છે એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ બી એમાં આપણે એક્સની જગ્યાએ x1 મૂકી x1 બરાબર એ ઇન્વર્સ સ્ટાર બી તો ઇક્વેશન સેટિસ્ફાય થાય છે અને ધેરફોર આપણે કહી શકીશું કે x1 ઇક્વલ ટુ એ ઇન્વર્સ સ્ટાર બી ઇઝ a solution of equation a સ્ટાર એક્સ ઇક્વલ ટુ બી હવે આપણે આ સોલ્યુશન એ યુનિક્યુ છે એ પ્રૂવ કરવું છે તો સોલ્યુશનની યુનિકનેસ પ્રૂવ કરવા માટે ધારો કે એના બે સોલ્યુશન છે લેટ એક્સ ઇક્વલ ટુ x1 and x equal to x2 are solutions of equation a star x equal to b તો x1 એનો સોલ્યુશન છે therefore a star x1 equal to b x2 આ ઇક્વેશનનું સોલ્યુશન છે therefore a star x2 equal to b થશે તો આ બંને ઉપરથી a star x1 equal to a star x2 થશે અને ગ્રુપ જીમાં લેફ્ટ કેન્સલેશન લો સેટિસ્ફાય થાય છે અને therefore આપણે કહી શકીશું કે x1 equal to x2 તો આમ આપણે પ્રૂવ કર્યું કે જો બે સોલ્યુશન લઈ તો એ બંને ઇક્વલ જ છે એનો અર્થ શું થયો કે ઇક્વેશન એ સ્ટાર એક્સ ઇક્વલ ટુ બી એને ગ્રુપ જીમાં યુનિક સોલ્યુશન છે એ સોલ્યુશન કયું છે એ ઇન્વર્સ સ્ટાર બી અને સિમિલરલી વી કેન પ્રૂવ ધેટ y1 equal to b star a inverse is the unique solution of equation y star a equal to b in group G. So now we define congruence relation in set of integers z. So let n greater than 0 be a fixed integer. So for any AB belongs to Z, if n divides A minus B, then we say that A is congruent to B, with respect to n. n greater than 0 એ કોઈ પણ ફિક્સ ઇન્ટીજર છે તો for any AB belongs to Z, if n divides A minus B, then we say that A is congruent to B with respect to n. And it is denoted by a symbol થી દર્શાવશું એને A is congruent to B mod n. A is congruent to B mod n એનો અર્થ શું થયો n divides A minus B એટલે કે n એ A minus B ને નિશેષ ભાગે છે
તો એને a માઇનસ બીને નિશેષ ભાગે તો આપણે કહેશું કે a ઇઝ કોન્ગ્રુન્ટ ટુ b વિથ રિસ્પેક્ટ ટુ n, અને એને સિમ્બોલિકલી we denote it by a congruent to b mod n. તો આ symbol is read as a is congruent to b modulo n. For example, for n equal to 5, તો આપણે ઇઝીલી જોઈએ કે 5 divides 15 minus 5. 15 minus 5 means 10. તો 5 divides 10 એ આપણે જાણીએ છીએ. 5 એ 10ને નિશેષ ભાગે. તો આ 5 એ n છે, આને આપણે a કહી દઈએ, આ b, અને આપણે b કહી દઈશું. તો n divides a minus b એવા ફોર્મમાં થઈ ગયા. તો a congruent to b એટલે કે 15 congruent 5 mod n, n બરાબર 5 છે. તો 15 is congruent to 5 mod n અથવા તો મોડ્યુલો n. એ જ રીતે આગળ આપણે આમ પણ કહી શકીશું 5 divides 50 minus 10. 50 minus 10 40. તો 5 એ 40ને નિશેષ ભાગે છે. તો એને આપણે આ મુજબ લખી શકીશું 50 congruent to 10 mod 5. એ જ રીતે 5 divides 5 plus 15. 5 plus 15 equal to 20. 5 એ 20ને નિશેષ ભાગે. 5 plus 15 એને આપણે આ મુજબ લખીએ કે 5 divides 5 minus 5 plus 15 અને 5 minus minus 15 એ મુજબ લખીએ છીએ. તો આપણે આમ પણ કહીએ કે એને 5 is congruent to minus 15 mod 5. a minus b એવા ફોર્મમાં થઈ ગયા. તો a equal to 5 થશે, b equal to minus 15, n equal to 5 છે. તો therefore 5 congruent to minus 15 mod 5 એ મુજબ થશે. અને if a is not congruent to b mod n, then it is denoted by, so a is not congruent to b mod n, તો એને આપણે સિમ્બોલિકલી આ મુજબ દર્શાવશું. a is not congruent to b mod n where n is fixed positive integer. For example, 15 is not congruent to 3 mod 5. 15, 5 does not divide 15 minus 3. 15 minus 3, 12. 5 है 12 ને નિશેષ ન ભાગે. તો એને સિમ્બોલિકલી આપણે આ મુજબ કહી શકશું 15 is not congruent to 3 mod 5. તો આગળ આપણે થિયરમ્સ જોશું. Congruence modulo n is an equivalence relation on Z. Congruence modulo n is an equivalence relation on Z where n greater than 0 be a fixed integer. n greater than 0 means fixed positive integer. તો equivalence relation હોવા માટે એ relation રિફ્લેક્સિવ હોવો જોઈએ. તો કોન્ગ્રુઅન્સ મોડ્યુલો n એ રિફ્લેક્સિવ હોવો જોઈએ, સિમેટ્રિક હોવો જોઈએ અને ટ્રાન્સિટિવ હોવો જોઈએ. રિફ્લેક્સિવ, સિમેટ્રિક એન્ડ ટ્રાન્સિટિવ રિલેશન ઓન ધેટ.
તો એ પ્રૂવ કરશું. તો પહેલાં રિફ્લેક્સિવ પ્રૂવ કરવી. રિફ્લેક્સિવ પ્રૂવ કરવા માટે શું પ્રૂવ કરવું જોશે કે A is congruent to A mod n. તો આપણે કહીએ કે આ congruence relation is reflexive on Z for any A belongs to Z માટે. તો let any A belongs to Z. તો આપણે ઇઝીલી કહીએ કે n divides A minus A. A minus A equal to 0 થશે. તો n એ 0 નિશેષ ભાગે છે. તો આપણે કહીએ કે A is congruent to A mod n. n divides A minus B એવા ફોર્મમાં બીની જગ્યાએ જ. તો A is congruent to A mod n, and therefore we can say that congruence relation is reflexive on Z. તો આગળ આપણે પ્રૂવ કરશું કે congruence relation is symmetric. તો એ પ્રૂવ કરવા let any AB belongs to Z. સિમેટ્રિક માટે શું થવું જોઈએ કે A is congruent to B mod n હોય તો implies B is congruent to A mod n થવું જોઈએ for every AB belongs to Z માટે. તો એ પ્રૂવ કરવા let any AB belongs to Z. A is congruent to B mod n. તો implies આપણે કહીએ કે n divides A minus B. congruence રિલેશનની ડેફિનેશન મુજબ તો n એ A minus B ને નિશેષ ભાગે એનો અર્થ એવો છે. and therefore તો આપણે આમ પણ કહીએ કે n divides minus A minus B. કારણ શું? ફોર એક્ઝામ્પલ 5 divides 10 હોય તો 5 divides minus 10 પણ થાય છે. 5 એ 10 ને નિશેષ ભાગે તો 5 minus 10 એને પણ નિશેષ ભાગે છે. આપણે ઇઝીલી જોઈએ કે તો n divides A minus B હોય તો n divides minus A minus B થાય. and therefore n divides minus A minus minus plus B. તો એનો અર્થ એમ n divides B minus A, and therefore we can say that V congruence A mod n. તો આમ આપણે પ્રૂવ કર્યું કે for any AB belongs to Z, A is congruent to B mod n implies B congruent to A mod n, and therefore congruence relation is symmetric on Z. તો ચલો આપણે પ્રૂવ કરશું કે કોન્ગ્રુઅન્સ રિલેશન એ ટ્રાન્ઝિટિવ હોવું જોઈએ. આગળ જોઈ ગયા રિફ્લેક્સિવ છે, સિમેટ્રિક પણ છે, અને જો ટ્રાન્ઝિટિવ રિલેશન પણ હોય તો આપણે કહી શકશું કે કોન્ગ્રુઅન્સ રિલેશન ઇઝ એન ઇક્વિવેલન્સ રિલેશન ઓન Z. તો ટ્રાન્ઝિટિવ રિલેશન પ્રૂવ કરવા આ મુજબ પ્રૂવ કરવું પડે કે કોઈ પણ ABC belongs to Z માટે A is congruent to B mod n અને B is congruent to C mod n હોય તો implies A is congruent to C mod n થવું જોઈએ. તો એ પ્રૂવ કરીશું. તો let any ABC belongs to Z એના માટે A is congruent to B mod n, B congruent to C mod n. Now A is congruent to B mod n, therefore શું કહી શકશું n divides A minus B. B is congruent to C mod n, therefore શું કહી શકશું n divides B minus C. તો n એ A minus B ને નિશેષ ભાગે, n એ B minus C ને પણ નિશેષ ભાગે છે. તો એ બેના સમને પણ નિશેષ ભાગે છે. તો therefore કહી શકશું કે n divides A minus B plus B minus C. શું કામ? ફોર એક્ઝામ્પલ 5 divides 10 છે, આપણે જાણીએ 5 એ
10 ને નિશેષ ભાગે. ઓલ્સો 5 divides 15, 5 એ 15 ને પણ નિશેષ ભાગે. તો 5 divides 10 plus 15, એને પણ નિશેષ ભાગે છે. 10 plus 15 બરાબર 25 થશે. તો 5 એ 25 ને પણ નિશેષ ભાગે છે. તો એ મુજબ n divides a minus b, n divides b minus c. તો n divides a minus b plus b minus c. આગળનો સમ a minus b plus b minus c, therefore a minus c થશે. n divides a minus c, therefore a is congruent to c mod n. તો આમ આપણે પ્રૂવ કર્યું કે for any a, b, c belongs to Z, a is congruent to b mod n and b is congruent to c mod n, implies a is congruent to c mod n. And therefore, we can say that congruence relation is transitive on Z. So, congruence modulo n relation is reflexive, symmetric and transitive relation on Z. So, we આપણે 1, 2, 3 માં prove કર્યા. And therefore, we can say that congruence modulo n is an equivalence relation on Z, where n greater than 0 is a fixed positive integer. તો આગળ રિઝલ્ટ્સ બધું જશો. Let n greater than 0 be a fixed integer. તો ફર્સ્ટ રિઝલ્ટ આ મુજબ પ્રૂવ કરશો. a is congruent to b mod n, c is congruent to d mod n. તો implies a plus c congruent to b plus d mod n for every a, b, c belongs to Z. Also, we have result a is congruent to b mod n, c is congruent to d mod n, implies ac congruent to bd mod n. So, again, multiplication congruent to b and d no multiplication. Third result ke a congruent to b mod n implies a raised to m congruent to b raised to m mod n for any positive integer m. તો આ ત્રણેય રિઝલ્ટ આપણે પ્રૂવ કરશું. તો ફર્સ્ટ રિઝલ્ટ પ્રૂવ કરવા. ફર્સ્ટ રિઝલ્ટ આ મુજબ પ્રૂવ કરશું. a is congruent to b mod n and c is congruent to d mod n. So implies a plus c congruent to b plus d mod n, where a, b, c belongs to Z. So a prove કરશો result. So let n be a fixed positive integer. First my a is congruent to b mod n, c is congruent to d mod n છે. તો આપણે કહી શકશું કે n divides a minus b, c congruent to d mod n, એના ઉપરથી n divides c minus d. તો n a minus b ને નિશેષ ભાગે, n c minus d ને નિશેષ ભાગે. તો n એ બેના સમને પણ નિશેષ ભાગે. અગર જોઈએ એ મુજબ 5 divides 10 હોય, 5 divides 15 હોય, તો implies 5 divides 10 plus 15 એ પણ થાય છે. 5 10 ને નિશેષ ભાગે છે, 5 15 ને નિશેષ ભાગે.
તો 5 એ 10 અને 15ના સરવાળા 25 અને પણ નિશેષ ભાગે છે એ આપણે જોઈએ છે. તો n ડિવાઇડ્સ a પ્લસ c a માઇનસ b પ્લસ c માઇનસ d. તો એના બરાબર આપણે આ મુજબ કહી શકીશું કે n ડિવાઇડ્સ a પ્લસ c માઇનસ બ્રેકેટમાં b પ્લસ d. તો therefore a plus c congruent to b plus d mod n for every a, b, c belongs to Z. તો ફર્સ્ટ રિઝલ્ટ આપણે પ્રૂવ કર્યો. a is congruent to b mod n, c is congruent to d mod n હોય તો a plus c congruent to b plus d mod n થાય. બીજો રિઝલ્ટ પ્રૂવ કરવો છે. તો a congruent to b mod n લઈ c congruent to d mod n લેશું. તો ઇમ્પ્લાઇઝ આપણે પ્રૂવ કરીશું કે ac congruent to bd mod n. તો હવે a congruent to b mod n છે તો therefore કહી શકશું n divides a minus b. c congruent to d mod n છે તો કહી શકશું n divides c minus d. હવે n divides a minus b છે તો n divides c into a minus b. n a minus b ને નિશેષ ભાગે તો એના કોઈ પણ મલ્ટિપલ એને પણ નિશેષ ભાગે. તો ફોર એક્ઝામ્પલ 5 એ 10 ને નિશેષ ભાગે તો 5 એ 10ના કોઈ પણ પોઝિટિવ મલ્ટિપલ ફોર એક્ઝામ્પલ 3 લઈ લઈ તો 5 એ 3 into 10. 3 into 10 means 30. તો 5 divides 30 એ પણ સાચો છે. તો n divides a minus b હોય તો a minus b ના મલ્ટિપલ c into a minus b એને પણ નિશેષ ભાગે છે. તો therefore n divides ac minus bc. એ જ રીતે n divides c minus d છે તો n એ c minus d ને નિશેષ ભાગે તો c minus d ના કોઈ પણ મલ્ટિપલ b લઈ આપણે એનો મલ્ટિપલ તો b into c minus d એને પણ n નિશેષ ભાગે. therefore n divides b into c minus d. therefore n divides bc minus bd. તો આ જે રિઝલ્ટ છે એને આપણે રિઝલ્ટ 1 કીધો છે અને રિઝલ્ટ 2 કીધો છે. આ રિઝલ્ટ 1 છે, આ રિઝલ્ટ 2 છે. તો ફ્રોમ 1 and 2 શું કહી શકશું n divides ac minus bc plus bc minus bd. તો આ બેના સમને પણ નિશેષ ભાગે છે આગળ જોઈ ગયા એ મુજબ. તો ac minus bc plus bc minus bd equal to થશે ac minus bd. તો n divides ac minus bd and therefore શું કહી શકશું ac is congruent to bd mod n. તો સેકન્ડ રિઝલ્ટ આપણે પ્રૂવ કર્યો. હવે થર્ડ રિઝલ્ટ જોશું આપણે. તો let a is congruent to b mod n અને આપણે પ્રૂવ કરશું કે a raised to m congruent to b raised to m mod n. તો a is congruent to b mod n છે તો આપણે કહી શકશું કે n divides a minus b congruence relation અને ડેફિનેશન મુજબ. તો n a minus b ને નિશેષ ભાગે તો a minus b ના મલ્ટિપલ
એને પણ નિશેષ ભાગ છે. તો n ડિવાઇડ્સ આ બેનો મલ્ટિપ્લિકેશન આ મુજબ થશે ઇક્વલ ટુ થશે a⁻m માઇનસ b⁻m. તો n ડિવાઇડ્સ a⁻m માઇનસ b⁻m થાય છે. તો કોન્ગ્રુઅન્સ રિલેશન અને ડેફિનેશન મુજબ શું કહી શકશું? therefore a⁻m congruent to b⁻m mod n. તો આમ આપણે થર્ડ રિઝલ્ટ કે a is congruent to b mod n હોય તો આપણે પ્રૂવ કર્યું કે a⁻m congruent to b⁻m mod n.